सूरत कोरोनानું હોટસ્પોટ બની રહ્યું છે ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણી આજે સુરતની મુલાકાતે પહોંચ્યા છે। નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલની ઉપસ્થિતિ પણ તેમની સાથે છે। કોરોનાનું સંક્રમણ સતત સુરતમાં વધી રહ્યું છે અને સુરત હવે હોટસ્પોટ બની રહ્યું છે ત્યારે સાવચેતીના શું પગલાં ભરી શકાય અને શું રણનીતિ પર કામ કરીને કોરોનાને વધતો અટકાવી શકાય તેના માટે મુખ્યમંત્રી હાલ સુરતની મુલાકાતે છે। तमाम धारासभ्यों साथे तेओ ए मुलाकात पण करी, अधिकारियों साथे पण तेओ ए बातचीत करी, आरोग्य ने लईने शुं तकेदारी वधु राखवी जोईए तेने लईने पण चर्चा विमर्श करवामां आव्यो। बैठकोनो धमधमाट मुख्यमंत्री पहोंच्या त्यारथी ज जोवा मळी रह्यो छे। तो मुख्यमंत्री, नायब मुख्यमंत्री तमाम अधिकारियों साथे मुलाकात करी चुक्या छे। प्रमाण घटी गयुं, मृत्युनुं प्रमाण पण घट्युं अने आपणे संक्रमणने प्रमाणमां रोकी सका छे। परंतु छेला थोड़ा दिवस थी सूरत अने राज्यना अनेक अमुक अमुक जिल्ला मां केसो वैधा, राज्य सरकार फर्स्ट डे थी सूरत नी चिंता करी रही छे। सूरत मां एडिशनल चीफ सेक्रेटरी अमारा पंकज कुमार ने पण अहींया मोकला था, अमारा हेल्थ सेक्रेटरी जयंति रवि छेला त्रण दिवस थी अहींया ज बैठा छे, हजू पण डेस्क छे। साथे साथे फाइनांस सेक्रेटरी मिलिंद महेन्द्रभाई पटेल ने पण एक्सटेंशन अने अहींया पोते आनु काम करे, वधाराना बीजा त्रण आईएस अधिकारी ए बधाने अहींया मोकलीने सरकारे सूरतनी संपूर्ण चिंता एक एक मिनिट अमे करी रह्या छीए अने सूरत मां केस संक्रमण एने केम नियंत्रित करवू एना माटे सरकार पूरा प्रयत्न करी रही छे। आजे खास अहींया आवानुं पण कारण ए के रूबरू पेलावेला बधा अधिकारीओ साथे मे मीटिंग करी अमे लोकोए, त्यार पछी बधा चूंटायेला धारासभ्य संसद सभ्यो साथे मीटिंग करी, त्यार पछी सूरतना सरकारी डॉक्टर अने आईएमएना बधा प्रमुख डॉक्टरो साथे चर्चा करी अने त्यार पछी अमे मीडिया वच्चे तमारी वच्चे आव्या छीए। सरकारे दररोज सांजे छेल्ला एक सप्ताहथी वीडियो कॉन्फरन्स द्वारा सूरतना अधिकारी साथे अमे लोको दररोज चर्चा करीने निर्णयो करता आव्या छीए। आजे अहीं रूबरू पण आखी विश्लेषण करीने अनेक निर्णयो पण कर्या छीए। सौप्रथम तो सूरतनी किडनी हॉस्पिटल अने सूरतनी स्टेमसील हॉस्पिटल एने झड़पथी 100 करोड़ खर्चो करीने ए बन्ने हॉस्पिटलो कोविड डेडिकेटेड हॉस्पिटल बने। जो भविष्य में सूरत में केस वधे तो अपनी पासे पूरती सगवड़ता बनी रहे। कोई सरकार, कोई राज्य, कोई राष्ट्र आ कोरोनानी विश्वव्यापी महामारी एने आड़ो हाथ दई सके नहीं, परंतु सरकारनी जवाबदारी छे के कोरोनाना पेशंट ने तुरंत सारवार मळे एना माटेनी व्यवस्थित हॉस्पिटल, बेड, वेंटिलेटर, दवा अने डॉक्टर एनी व्यवस्थाओ बनावी जोईए। गुजरात में आजे पेशंट ने बेड नथी एवी क्यांय फरियाद न आवी जोईए, एना माटे सरकार कार्यरत छे। तुरंत ने बेड मळे एनी व्यवस्था थाय, ट्रीटमेंट थाय अने सूरत में पण ए आखू प्लानिंग एटले मैं कीधुं एम नवी 100 करोड़ खर्चो करीने 8-10 दिवस में तो स्टेमसील वाली हॉस्पिटल एने आपणे कार्यरत करीए छीए अने लगभग महीना दिवस पछी आपणे किडनी वाली हॉस्पिटल पण एने कार्यरत करी दई छीए अने 6-7 एजेंसी एक साथे कामे लगाड़ी छे।
અને ઝડપથી આ હોસ્પિટલોનું નિર્માણ પણ આપણે કરી રહ્યા છીએ. રાજ્ય સરકારની જે પોલિસી છે, ખાનગી હોસ્પિટલોને પણ 50% બેડ સરકારને આપે, 50% પોતે રાખે, 50% બેડનો ખર્ચો એ સરકાર કરે છે, એ પોલિસીને કારણે આજે ખાનગી હોસ્પિટલો પણ મેદાનમાં આવી છે અને જેને કારણે આપણે રાહત થઈ છે. રાજ્ય સરકારે સુરતમાં ખાસ કરીને ધન્વંતરી રથ એટલે પેશન્ટનું પહેલેથી પ્રિવેન્ટિવ એક્શન, લગભગ 100થી વધુ રથ અને 500થી વધુ જગ્યાએ કલાક કલાક બબે કલાક ઉભા રહે અને એક એક રથની એવરેજ 150થી વધુ ઓપી એક એક સેન્ટરની, એટલે લગભગ દરરોજ 12-15 હજાર ત્યાં ને ત્યાં જ પેશન્ટોને દવા અપાઈ જાય, કોરોનાને રોકી શકાય. એટલે સીધે સીધો પેશન્ટ કોરોનાથી સંક્રમિત થઈને ન આવે એટલા માટે આ ધન્વંતરી રથો આપણે કહી રહ્યા છે. 104 કોઈ પણ સુરતમાં વ્યક્તિ 104 નંબર કરે ડાયલ, એટલે મેક્સિમમ 2 કલાકમાં અમારી ગાડી ડોક્ટર સાથે એમની ઘરે જશે, એમને જોશે, એમની તબિયત જોઈને એમને માર્ગદર્શન આપશે અને જરૂર પડશે તો હોસ્પિટલાઇઝ પણ કરશે. એ પણ વ્યવસ્થા સુપ્રીમે આખી વ્યવસ્થા ઊભી કરી છે. સાથે સાથે કોરોનાના પેશન્ટ એમને આપણે મોબાઈલની છૂટ આપી છે, જેથી એના સગા સંબંધી સાથે એ કોમ્યુનિકેશન કરી શકે, સગા સંબંધીને પણ ચિંતા ન રહે કે પેશન્ટ એમની સાથે દિવસમાં 2-4 વખત વાત કરે. અને જે લોકોને તકલીફ હોય, મોબાઈલ ન હોય અંદર પેશન્ટ પાસે, તો અમે આજે નિર્ણય કર્યો છે કે ત્યાં આગળ એક કાઉન્ટર ઊભું કરવામાં આવશે આપણી સિવિલ હોસ્પિટલોમાં, અને એ કાઉન્ટર ઉપરથી હેલ્થ વર્કર પાસે જે મોબાઈલ અંદર જે હશે એનાથી પેશન્ટને વાત કરાવશે, જેથી કોમ્યુનિકેશન એનું જળવાઈ રહે. આ પણ વ્યવસ્થાનો આજે નિર્ણય કર્યો છે. સાથે સાથે 200 વેન્ટિલેટર આજ સાંજ સુધીમાં અથવા કાલ અહીંયા પહોંચી જશે અને મોડા મોડા સોમવારથી ચાલુ થઈ જાય. એટલે વધારાના 200 વેન્ટિલેટર રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને અહીંયા સુરત એ 200 વધારાના વેન્ટિલેટર પણ સુરતની અલગ અલગ હોસ્પિટલમાં જ્યાં જરૂરત છે ત્યાં એ વેન્ટિલેટરને પણ આપણે મૂકીશું અને કરીશું. આજે સુરત શહેર અને સુરત ગ્રામ્ય એ બંનેનું ડિટેલિંગ કરવામાં આવ્યું છે અને પ્રજા પાસે અપેક્ષા છે. તમારા માધ્યમથી પ્રજાને પણ વિનંતી કરું છું કે કોરોનાના સંક્રમણ આપણી લાંબી લડાઈ છે, ત્યારે ફરજિયાત માસ્ક પહેરવો. સરકાર કડક હાથે માસ્ક નહીં પહેરનારને 200 રૂપિયા દંડ કરશે. મોટા પ્રમાણે ચેકિંગ પણ અમે કરશું અને જેટલી વખત માસ્ક નહીં પહેર્યા હોય ત્યારે 200-200 રૂપિયા દંડ પ્રજાએ ભોગવવો પડશે. માટે મારી 2 હાથ જોડીને વિનંતી છે કે માસ્ક વગર કોઈ વ્યક્તિ જાહેરમાં ન આવે. નંબર 2, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ અને ટેક્સટાઇલમાં કેસ વધ્યા છે. કિશોરભાઈ, સી આર પાટીલ અને અમારા બધા આગેવાનો આજે એમના આગેવાનો સાથે રાત્રે બેસશે અને નિર્ણય કરવો પડશે કે કઈ રીતે ચલાવવાની છે આ ઇન્ડસ્ટ્રીઝને. બજારો નિયમ મુજબ ચલાવવાનું હશે કે જેમાં સંક્રમણ ન વધે તો આપણે આગળ વધીશું, અને જો નિયમનું વારંવાર ઉલ્લંઘન થશે તો ગમે તે બજાર ને ગમે તે કારખાનું એ બંધ કરી દેવામાં આવશે, કારણ કે સંક્રમણ ત્યાંથી વધે છે એ હકીકત છે. અને આપણા બધાની ફરજ છે કે સુરતના બધા લોકોની જવાબદારી આપણી છે, આપણે સંક્રમણ આપણા કારણે આપણા લીધે બીજાને ન થાય એ આપણી જવાબદારી પહેલી છે. અને એટલા માટે એમની સાથે આજે મીટિંગો થશે, કાલે રવિવારે
અમારા અધિકારીઓ સાથે ચર્ચા થશે અને પછી સોમવારે અંગેનો નિર્ણય સુરત ડાયમંડ ફેક્ટરીઓ અને ટેક્સટાઇલ કે જ્યાં સંક્રમણ વધ્યું છે એ અંગેનો નિર્ણય પણ એ રીતે કરીશું, જેમાં આ સંક્રમણ એ માર્કેટ ટેક્સટાઇલ માર્કેટ અને ડાયમંડ ફેક્ટરીઓ એનાથી સંક્રમણ ન વધે એ જ આપણી બધાની જવાબદારી છે. એ અંગે શું કરવું એ અંગેને સાથે બેસી અને તંત્ર અધિકારીઓ બધા સાથે બેસીને નિર્ણય કરશે. પણ નિર્ણય એક પાકો કે સંક્રમણ વધતું હશે તો આપણે એને રિસ્ટ્રિક્ટ કરવું જ પડશે. સંક્રમણ ન વધે એના માટે આપણે બધાએ સામૂહિક વ્યવસ્થા નિયમો અને એનું પાલન એ આપણે બધાએ કરવાનું રહેશે. ખાસ કરીને સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક પહેરવો, વારંવાર સેનેટાઇઝ કરવું, હવે જીવનનો ક્રમ બનાવવો પડશે. લડાઈ લાંબી છે અને એટલા માટે સુરતના મિત્રો બધાને અમે વિનંતી કરીએ છીએ કે આનું સુપેરું પાલન થાય અને આપણે એની વ્યવસ્થા કરીએ. કઈ પૂછવું હોય તો અત્યારે તો બંધ કરી દીધા જ છે, અત્યારે બંધ જ છે. આપણા બધા કારખાના અત્યારે બંધ છે. હવે ભવિષ્યમાં શું કરવું એનો નિર્ણય આપણે કરીશું. એક એક બોલશે તો બધા જગદીશભાઈ આવો. આંકડા આવી રહ્યા છે મોતના તેમાં બહુ જ વિસંગતતા આવી રહી છે. સરકારની વેબસાઇટ ઉપર અલગ છે, સ્થાનિક જે આવી રહ્યા છે વેબસાઇટ ઉપર કોઈ વિસંગતતા નથી. પણ આજે જે મીડિયામાં આવ્યું છે મેં જોયું છે. મારે માત્ર એટલું જ કહેવાનું છે કે સરકારી જે આંકડા ડેથના કોવિડના છે એ સ્પષ્ટ જ છે. સવાલ અહીંયા વિવાદ જે ઉભો થયો છે કે માની લો કોઈ પેશન્ટ આવ્યું, હજી એનો ટેસ્ટ જ નથી થયો અને એમાં નેગેટિવ પણ હોય છતાં મૃત્યુ પામ્યું, તો એને કોવિડની બધી પ્રોટોકોલ લાગે ને એ મુજબ એને અંતિમ સંસ્કાર કરવામાં આવે, એ આંકડા ડિફર થાય છે. આ એટલા માટે સુરત કરે છે સુરતના અધિકારીઓ કે એ કોવિડનો કેસ નથી એટલે આપણા આંકડામાં આવે જ નહીં. મૃત્યુ હજી નક્કી જ નથી કે એ કોવિડને કારણે છે, એનો ટેસ્ટ પણ નથી થયો, પોઝિટિવ છે નેગેટિવ છે ખબર નથી, છતાં એને કોવિડનો પ્રોટોકોલ લાગુ પડાવીને અંતિમ સંસ્કાર થાય છે. એ એટલા માટે કે એક ટકો પણ હોઈ શકે અને એને કારણે જો એ ચોકસાઈ ન રાખીએ અને એની અંતિમ ક્રિયા સ્મશાન યાત્રા, એનું અંતિમ સંસ્કાર, અગ્નિદાહ, એમાં જો આપણે ગફલત કરીએ તો પાછું એમાંથી ઘણા લોકોને ફેલાય. એની સંભાળ રાખવા માટે, સુરક્ષા માટે આ કરવામાં આવે છે. એને આંકડાને કોઈ સંબંધ નથી. જો નાની મોટી ફરિયાદો હોઈ શકે છે, પરંતુ સરકારે દરેક ફરિયાદ એની ગંભીરતા લીધી છે. ફરિયાદ લોકો ન કરે અને મીડિયામાં પણ આવે, ચેનલમાં પણ કોઈ વાત આવે કે કોઈ છાપામાં પણ આવે, તોય અમે ગંભીરતા લઈ છીએ એની અને એક એક વસ્તુની ફરિયાદનું નિરાકરણ અને એની ચોકસાઈ રહે એ માટે પ્રયત્ન કરીએ છીએ. સરકાર સિવિલ હોસ્પિટલો કે જ્યાં વધુ પેશન્ટો આવે છે ત્યાં ચોકસાઈ અને એક પણ ફરિયાદ ન આવે એ પ્રકારે વ્યવસ્થાઓ ભવિષ્યમાં કરવા માંગે છે. જરૂરી જે પગલાં લેવાના હશે એ સરકાર લેશે. ફરિયાદ સીધો ન્યાય કરી નાખશે કે આ એક્શન જ લેવાનું છે. ફરિયાદ જે છે એનું અમે ચોક્કસ વિશ્લેષણ કરીશું, કરતા આવ્યા છીએ અને જે કોઈની ફરિયાદ હશે તો વ્યાજબી ફરિયાદના સંદર્ભમાં ન્યાયિક વાત હશે તો એક્શન પણ લેશું.
અમે એ અંગે ચોક્કસ અધિકારીઓ જોઈ રહ્યા છે. પોઝિટિવ આંકડાની વાત કરીએ તો જિલ્લામાં કાલે 58 કેસ આવ્યા હતા, જયંતિ રવિ મેડમ જે છે એમણે 14 બતાવ્યા, કેમ આવું? રાજકોટના પણ સમાચાર છે, મને ખબર નથી. બીજું કઈ नहीं, वापस लॉकडाउन लाने की कोई बात नहीं है. स्पष्ट है सरकार की जान भी है जहान भी है, कोरोना के बीच हमें काम करना है, तो उस दृष्टि से व्यवस्था ऐसी बनाए कि संक्रमण न हो. अगर कोई क्षेत्र जरूर पड़े तो उसे जरूर माइक्रो कंटेनमेंट कर सकते हैं हम, तो पूरा लॉकडाउन की बात नहीं है. जो क्षेत्र में ज्यादा संक्रमण है तो उसको माइक्रो कंटेनमेंट करते हुए हम बंद कर सकते हैं. टोटल लॉकडाउन की कोई बात नहीं. चार घंटा आपकी मीटिंग चली, क्या कुछ निर्णय लिए गए सूरत को लेकर? तो मैंने बताया ना, अच्छा हिंदी में केवल उसको मैं कि तू आज आज मैं और हमारे डिप्यूटी सीएम श्री नितिन भाई पटेल विशेष तौर पर हम लोग सूरत आए हैं, क्योंकि सूरत में पिछले थोड़े दिनों से केस बढ़ रहे हैं. सरकार का टोटल फोकस हमने सूरत पर कॉन्सेंट्रेट किया है कि किसी भी हालत पर सूरत को नियंत्रित करना है, और डिटेलिंग प्लानिंग आज यहां 5-6 घंटा जो लगातार सीरीज ऑफ मीटिंग किया और उसमें हम एक्शन प्लान हमने बनाया है. पहले हमारे जो अफसरों के साथ मीटिंग हुई, बाद में हमारे चुने हुए प्रतिनिधियों के साथ मीटिंग हुई, एमएलए एमपी, बाद में डॉक्टरों के साथ बैठक हुई. पहला तो गवर्नमेंट ऑफ गुजरात ने तुरंत ही हमारे